ચાલો હવે આપણે જે આપણે પાઠ્યપુસ્તકના જે પાઠ છે સમજી લીધા ત્યારબાદ છે આપણી આઈડીમાં જે પોસ્ટક આપેલું છે જોડકા જોડો જે પ્રશ્ન 73 નંબર છે તો એ ખાલી આપણે જોડકા જોડો છે બાકી બધું મે જે સમજાવેલું છે એ તમે આરામથી તમારા પ્રશ્નો આઈડીમાં લખી શકશો જે આ પોસ્ટક છે આપણે જોઈ લઈએ જે જોડકા જોડવાના છે એ જોડી લઈએ તો કે અભિલેખ તો અભિલેખ છે એ મેં કીધેલું હતું કે જે અહીંયા દર્શાવેલા જે જવાબો છે વિભાગ બી માં એમાંથી સાચો જવાબ ગોતી અને અહીંયા ઉત્તરમાં લખવાનો છે તો જે અભિલેખ છે તો એનો જવાબ શું આવશે તો કે પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ જેને અભિલેખ કહેવામાં આવેલો હતો તો અહીંયા ઈ નંબર આપેલો છે તો અહીંયા ઉત્તરમાં ઈ લખશું જવાબ આપણે પછી આપેલું છે ભોજપત્ર તો ભોજપત્ર શેના સાથે સંકળાયેલું હતું તો કે ભુર્જ નામના વૃક્ષની છાલમાંથી જે આપણે લિપિઓ લખતા હતા એ જે પત્ર છે એ ભુર્જ નામના વૃક્ષની છાલ પર લખવામાં આવતા હતા તો અહીંયા જે સી ઓપ્શન દર્શાવેલો છે તો જવાબમાં આપણે સી લખશું ત્યારબાદ તામ્રપત્ર તામ્ર ઉપરથી ખબર પડી જાય છે કે એક પ્રકારનું ધાતુ છે તો કે કેના ઉપર લખવામાં આવે તો કે તાંબાના પત્ર ઉપર કોતરેલું લખાણ તો એનો જવાબ આપેલો છે ડી તો અહીંયા ડી લખશું આપણે તો હવે બીસી હમણાં સમજાવેલું હતું તમને બીસી શેના માટે વાપરવામાં આવે છે અને એસી શેના માટે વાપરવા તો કે બીસી છે ઈસી સન પૂર્વે દર્શાવે છે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાનો સમય જે અહીંયા એ ઓપ્શન દર્શાવેલો છે તો અહીંયા આપણે એ લખશું અને એસી એટલે કે અત્યારનો સમય જેને આપણે ઈસવી સન તરીકે ઓળખીએ છીએ તો એનો એની સામે જવાબ છે એનો બી તો અહીંયા બી લખીશું આ સાથે આપણું જે જોડકું છે અહીંયા પૂરું થાય છે એવી રીતના જવાબ મળે છે પહેલાનો જવાબ છે ઈ બીજાનો જવાબ છે સી ત્રીજાનો જવાબ છે ડી ચોથાનો જવાબ છે એ અને પાંચમાનો જવાબ છે બી અહીંયા આપણું જોડકું અને આપણો પાઠ છે એ પૂર્ણ થાય છે